भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती। भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती। ये अमर दंत, ये मुक्ति पंथ, पंचम वेद निराला है, पंचम वेद निराला है। नवजोत जगाने वाला है, नवजोत जगाने वाला है। हर ज्ञान यही, हरि नाम यही, हरि ज्ञान यही, हरि नाम यही, जग के मंगल की आरती। पापियों को पाप से है तारती, भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती। यह शांत गीत पावन पुनीत, पापों को मिटाने वाला है, पापों को मिटाने वाला है। हरि दर्श कराने वाला है, हरि दर्श कराने वाला है। यह सुख करनी, यह दुख हरनी, यह सुख करनी, यह दुख हरनी, श्री मधुसूदन की आरती। पापियों को पाप से है तारती, भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती। यह बदुर बोल जग पंथ खोल, सन्मार्ग बताने वाला है, सन्मार्ग बताने वाला है। बिगड़ी को बनाने वाला है, बिगड़ी को बनाने वाला है। श्री राम यही, घनश्याम यही, श्री राम यही, घनश्याम यही, प्रभु की महिमा की आरती। पापियों को पाप से है तारती, भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती। परम कृपालु श्री वल्लभन वन, करत कृपा निज हत ते माति, जे जन शरण आये अनुसरही, यही सोपत श्री गोवर्धन नाथे। परम उदार चतुर चिंतामणि, रखत भवदारावयोदात, भज कृष्ण दास का जस तुसरही, जो जाने श्री विठल नाथे। परम कृपालु श्री वल्लभनंदन, करत कृपानिज, करत कृपानिज, करत कृपानिज हत माते। पूज्य श्री हरिराय जी महोदय श्री ना मंगल वचनामृत नु आवेला सर्वे वैष्णव ने रसपान थसे, तो दरेक वैष्णव ध्यान थी आप श्री ना वचनामृत नु श्रवण करे। बोलो श्री वल्लभाधीश की जय, श्री वल्लभाधीश की, श्री गोवर्धन नाथ की, श्री गिरिराज धरण की, श्री रसिया ठाकुर की, श्याम सुंदर श्री यमुने महाराणी। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे, तापत्रय विनाशाय श्री कृष्णाय वयम नुमः। नमो भगवते तस्मै कृष्णायाद अद्भुत कर्मणे
रूप नाम विभेदेन जगत क्रीड़यति यो यतः। पुष्टिमार्गीय सर्वज्ञ करुणारसपूरितः श्रेष्ठ फल प्रदाता च तस्मै श्री गुरुवे नमः। तस्मै श्री गुरुवे नमः। श्री वाग्पतये नमः। श्रीमदाचार्य चरण कमलेभ्यो नमः। रसिया ठाकुर की आज के आनंद की, आनंद करावे वारे की, मंच पर विराजमान प्रातः स्मरणीय पूज्य श्री पितृ चरणना युगल चरणार विंद मा साष्टांग दंडवत प्रणाम करू छु। प्रातः स्मरणीय पूज्य मातृ चरणना युगल चरणार विंद मा साष्टांग दंडवत प्रणाम करू छु। परम प्रिय लघु भ्राता जेमनी वाणी ज एमनो परिचय छे एवा चिरायुष्यमान दर्शन कुमार जी, आचार्य परिवार, लालन बाबा, प्रणालिका राजा, श्रीमद भागवत ज्ञान यज्ञना मुख्य मनोरथी घनश्याम भाई एमनो परिवार, सह मनोरथी तुलसी भाई एमनो परिवार, परम स्नेही परम आत्मीय जनक दादा तेमज दिनेश भाई एमनो समस्त परिवार, पुष्टिधाम समितिना सर्वे वैष्णव श्रेष्ठ वैष्णवो, यमुना सखी मंडलना सर्वे बहनों, बाल पुष्टि पाठशाला सर्वे बालको, तेमज देश विदेश थी आवेला मारा वहाला सर्वे वल्लभीय वैष्णवजनों, छेल्ला छ दिवस थी आपणे बधा श्रीमद भागवत ज्ञान गंगा मां पोतपोतानी बुद्धि मति अने रुचि अनुसार स्नान पान अने आचमन कर्युं। वक्ता अने श्रोता નો અદ્ભુત સમન્વય વાલા વૈષ્ણવ અહીંયા જોવા મળ્યો। શુકદેવજી સમાન આપણને વક્તા મળ્યા છે તો એની સામે પરીક્ષિત જેવા શ્રોતા પણ અહીં ઉપસ્થિત છે। વાલા વૈષ્ણવ વધારે સમય નથી પણ એક ભગવદીની વાણી યાદ આવે છે કે જા દિન તે હરી ગોકુલ પ્રગટે દિન દિન હોત કલ્યાણ। જ્યારથી મારા રસિયા ઠાકુર પૂજ્ય દાદાજીના અનુગ્રહથી
આ સુરતના મોટા વરાછામાં પધાર્યા છે ત્યારથી દિન દિન હોત કલ્યાણ. વૈષ્ણવ સૃષ્ટિનું કલ્યાણ થયું છે. ઘણી વખત વૈષ્ણવ સહજતાથી વાત કરતા હોય કે પુષ્ટિધામ બન્યું ને પછી જગ્યાના ભાવ બહુ વધી ગયા. ઘણા કહેતા હોય કે મોટા વરાછામાં ભાવ બહુ વધ્યા, જગ્યાના ભાવ બહુ વધ્યા. વાલા વૈષ્ણવ તમને કહી દઉં, એ ભાવની તો મને નથી ખબર વધ્યા છે કે નથી વધ્યા, પણ આ ભાવ 100% વધ્યા છે. જગ્યા તો મેં લીધી નથી બીજી એટલે મને ખબર નથી, પણ તમને બધાને મળતો આવ્યો છું એટલે 100% કહીશ કે તમારા બધાના હૃદયનો ભાવ વધ્યો છે, વધ્યો છે અને વધ્યો છે. આ રસિયા ઠાકોરની કૃપા. ઘણી વખત વૈષ્ણવને વિચાર આવે કે આ બધું કેવી રીતે થાય છે. ઘણા નવા નવા આવે, કાર્યકર્તાઓ ક્યાં છે, સમિતિ ક્યાં છે, આ બધું કોણ કરે છે, આ કેવી રીતે થાય છે. નવા વૈષ્ણવોને તો નવાઈ લાગે જ, પણ ઘણી વખત હું ખોટું નહીં બોલું, મને પણ આશ્ચર્ય થાય છે, મને પણ નવાઈ લાગે છે કે આ બધું કેવી રીતે થાય છે. તમે શરૂઆતથી લો, કેટલા ઉત્સવો થયા યાદ આવે છે? શ્રી અમનાજી, ચુંદરી મનોરથ, 1008 લોટી ઉત્સવ, શ્રીમદ ભાગવત કથાઓ, કેટલા કેટલા ઉત્સવો આ સુરતની વૈષ્ણવ સૃષ્ટિને મળ્યા છે. ઘણા વૈષ્ણવ કે આપની તો અહીંયા બહુ સૃષ્ટિ હશે, અમે કહીએ કે હા અમારી જ સૃષ્ટિ છે. આ સુરતની વૈષ્ણવ સૃષ્ટિ એ અમારી જ છે. તમે અમને અમારા માનો કે ન માનો, અમે તો તમને માનીએ જ છીએ અને એનું આ પ્રમાણ છે કે તમને નવરા નથી બેસવા દેતા. 6 મહિના થાય એટલે પત્રિકા હાથમાં, 6 મહિના થાય એટલે પત્રિકા હાથમાં. ઘણા વિચાર, આમને કઈ ધંધો જ નથી, આ જ ધંધો છે. ના નવરા બેસવાનું, ના નવરા બેસવા દેવાનું. અમને આ શીખવાડ્યું છે દાદાજીએ અને અમને આ જ કરતા આવડે છે. એક શાયરે બહુ સરસ કહ્યું, મેં તો અકેલા હી ચલા થા, લોગ મિલતે ગયે ઓર કારવા હો ગયા. સુરતમાં જ્યારે આવ્યા ત્યારે અમને કોઈ ઓળખતું ન હતું. દાદાજીના ઘણા કાર્યક્રમો થયા, પણ હું અને દર્શન બાવા જ્યારે આવ્યા ત્યારે એટલા વૈષ્ણવનો પરિચય ન હતો. એ દિવસો અમને જ્યારે યાદ કરીએ ત્યારે ઘણું હસવું આવે, પણ શ્રી રસિયા ઠાકોરની કૃપા, એમનો અનુગ્રહ અને પૂજ્ય દાદાજીના આશીર્વાદ સતત મળતા રહ્યા કે વૈષ્ણવો જોડાતા રહ્યા. વાલા વૈષ્ણવો, આ 7 દિવસ ક્યાં નીકળી ગયા એ ખબર જ ના પડી. આના આ જ્ઞાન યજ્ઞના પૂર્ણાહુતિ અવસર ઉપર હું તમને બધાને એટલું જ કહીશ કે જેમ આપણી પાસે કોઈ સંપત્તિ હોય, ધન હોય, તો આપણે મનમાં સતત વિચારતા રહીએ કે સંપત્તિ વધે, અને સંપત્તિ જ્યારે વધે ત્યારે એને બેંકમાં જઈને ખાતું ખોલાવી દઈએ કે ભાઈ ત્યાં એ ખાતામાં જેટલા જેટલા મળે એટલા એટલા આપણે જમા કરાવીએ કરાવીએ છીએ ને, બધાના ખાતા છે ને, હા કે ના? વાલા વૈષ્ણવો, આજે ઉપસ્થિત બધા વૈષ્ણવનું એક ખાતું મારે ખોલાવવું છે, ખોલશો? હા, તો પૂછો તો ખરા, બેંક કઈ છે? એમને બ્લેન્ક ચેક આપી દેવો છે? હું તો તમને બધા બહુ હોશિયાર સમજતો હતો, તમે તો બધા ભોળા નીકળ્યા. ખાતું ખોલાવવું છે હે ને, હવે પૂછો બેંક કઈ?
ના એ નથી, મેં કઈ બીજું વિચાર્યું છે. શ્રી વલ્લભ સેલ્ફ કોઓપરેટિવ બેંક, આ બેંકનું નામ છે. આ બેંકમાં આપણે બધાએ ખાતું ખોલાવવાનું છે આજે. હવે એમાં જમા શું કરશું એ બેંકમાં પૂછો, શું જમા કરશું? ત્યાં તો રોકડા નહીં ચાલે. તો નિયમ લઈએ કે રોજ એક સત્કર્મ આપણે એ બેંકમાં જમા કરશું. અઘરું નથી વાલા વૈષ્ણવ, બહુ સહેલું છે. કળિયુગની અંદર સત્કર્મ સહેલો છે, સત્વિચાર દુર્લભ છે. કળિયુગમાં સત્કર્મ કરવો ખૂબ જ સહેલો છે, પણ એ સત્કર્મ કરવાનો વિચાર આવો એ મુશ્કેલ છે. તો એ વલ્લભ સેલ્ફ કોઓપરેટિવ બેંકની અંદર રોજ આપણે, આપણને જો મૂડી વધે એમ ગમે ને, તો આ સત્કર્મ રૂપી મૂડી આપણે વધારવાની છે. રોજ ગાયને ગ્રાસ આપીએ, રોજ સાચું બોલીએ, રોજ મીઠું બોલીએ, રોજ સારું બોલીએ, વૈષ્ણવો સાથે પ્રેમ રાખીએ, ભગવદ સત્કર્મ, ભગવદ સેવા, ભગવદ સત્સંગ નિત્ય કરીએ. જ્યાં સત્કર્મ થતું હોય ત્યાં દોડી દોડીને પહોંચીએ. જ્યાં આપણને ઉચિત લાગે ત્યાં આપણે આપણી દેવી સંપત્તિનો વિનિયોગ કરાવીએ. સૌની સાથે પ્રેમ રાખીએ. મનમાં દ્વેષ, ઈર્ષા, નિંદા કે સ્તુતિ કાઢી દઈએ. સારું બોલવું એક સત્કર્મ છે, સાચું બોલવું એ પણ એક સત્કર્મ છે, પણ આપણાથી, આપણી વાણીથી કોઈને ખોટું ન લાગે એના માટે મૌન રહેવું એ પણ મોટામાં મોટું સત્કર્મ છે. બેઠ જઈએ. રોજ નિયમ લઈએ વાલા વૈષ્ણવો, વધારે સમય નથી લેવો, ઘણું બધું કહેવું છે, પણ જે જે મનમાં વિચાર આવતા કે આજે મારે આ વાત કરવી છે, આજે મારે આ વાત કરવી છે, આજે હું આ કહીશ, રોજ લખીને આવું, નક્કી પણ કરું આજે મારો વારો આવશે, પણ ખબર નહીં કેવો સુમેળ, જે હું નક્કી કરીને આવ્યો હોય દર્શન બાબા બોલી જાય, જે મનમાં ભાવ જાગે એ બધું જ પીરસાઈ ગયું હોય. ઘણી વખત મનમાં વિચાર આવે કે ભાઈ આજે લાપસી, આજે મોહનથાળ, આજે આ શીરો, અને ખબર નહીં કેવો સુમેળ થયો, વ્યાસપીઠ ઉપરથી એ બધું જ પીરસાયું. વાલા વૈષ્ણવો તમે બધા ભાગ્યશાળી છો. હું વધારે વખાણ કરીશ તો એમ લાગશે કે આ તો ભાઈ ઘર ઘરનું થઈ ગયું, પણ એક આચાર્ય તરફથી જરા પણ અતિશયોક્તિ નહીં કરું. વર્તમાન સમયમાં આવા વક્તા મેં જોયા નથી અને સાંભળ્યા નથી. આવી ધારા પ્રવાહ અને પૂજ્ય દાદાજીની એવી આજ્ઞા. એક બે દિવસ દાદાજીને એમ લાગ્યું કે ભાઈ કઈક મૂળ વિષયથી કથા બહાર જાય છે, તરત દાદાજી ટોક્યા, નહીં મૂળ કથા લાવો, વૈષ્ણવને ગમે કે ના ગમે પણ આપણો અભ્યાસ થશે. તો એ જ ભાવથી એટલા વાક્પતિ વલ્લભની જેના ઉપર કૃપા છે એવા વક્તા આપણને મળ્યા છે. તમે બધા સુરતના વૈષ્ણવ ભાગ્યશાળી છો, કે આવું છત્ર તમારી ઉપર છે વાલા વૈષ્ણવ. તો શ્રી વલ્લભના રસિયા ઠાકુરના યુગલ ચરણારવિંદમાં એ જ વિનંતી કે ચિરાયુષ્યમાન ગોવર્ધનેશજી દર્શન બાવાની ખૂબ કથા થાય, મોટી મોટી કથાઓ વૈષ્ણવ સૃષ્ટિના ઉત્થાન માટે થતી રહે,
અને એવા ભગીરથ મનોરથી એમને મળતા રહે. કે આવા સુંદર આયોજનો વૈષ્ણવ કલ્યાણના એમના દ્વારા થતા રહે. વાલા વૈષ્ણવો, જેમના અનુગ્રહ, જેમની કૃપા, જેમનું મંગલ સાનિધ્ય આપણને સતત મળ્યું છે, એવા પૂજ્ય પિતૃચરણને હમણાં બે દિવસ પહેલા જ દાદાજી આજ્ઞા કરી કે ભાગવત કથા કરવું એ વૈષ્ણવોની સેવા છે. વૈષ્ણવો તો આપણી ખૂબ સેવા કરે છે. જ્યારે જ્યારે એમને સમય મળે ત્યારે વૈષ્ણવ વલ્લભની સેવા કરે, પણ વલ્લભ દ્વારા વૈષ્ણવની સેવા ક્યારે થાય? કે જ્યારે વલ્લભના મુખારવિંદમાંથી વચનામૃત પીરસાતા હોય તો એ માનજો કે વલ્લભ દ્વારા વૈષ્ણવની સેવા થઈ. તો આ આપશ્રીના જ આશીર્વાદથી અમને એટલું બળ મળ્યું છે, અમને એટલું ઉર્જા મળી છે, અમને એટલી ચેતના મળી છે. અજાણતા વૈષ્ણવ તો એમ કહેશે કે ભાઈ આપનો પરિશ્રમ છે, હરિરાયજીનો દર્શન બાવા, પણ એની પાછળ જે આશીર્વાદ રહ્યા છે વાલા વૈષ્ણવ, જે બળ મળ્યું છે એ પૂજ્ય પિતૃચરણ, સતત આશીર્વાદ, સતત પ્રેરણા, તો એમના પણ યુગલ ચરણારવિંદમાં હું કોટી કોટી દંડવત કરું છું. સાથે સાથે આ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞના જે મુખ્ય મનોરથી રહ્યા એવા પરમ ભગવદીય આત્મીય સેવક ઘનશ્યામભાઈ અને એમનો સમસ્ત પરિવાર, દર્શન કુમારજીએ કહ્યું કે અમારા પાડોશી છે, પુષ્ટિધામની બરોબર પાછળ એમનું મકાન છે, આટલો સમય પાછળ અને આ વખતે આગળ આવી ગયા. ખરેખર રસિયા ઠાકોરની એવી કૃપા થઈ કે અત્યાર સુધી અમને ખબર નથી, પણ રસિયા ઠાકોરની કૃપાથી એ આગળ આવ્યા અને આ બીડું ઝડપ્યું, મુખ્ય મનોરથી બન્યા. વ્યાસપીઠથી ખૂબ ખૂબ મનોરથીની આશીર્વાદ અપાણા છે, પણ બધાના નામ લઈને તુલસીભાઈ, દિનેશભાઈ, જનકદાદા બધાને જે શરૂઆતથી પુષ્ટિધામ સાથે જોડાયા છે અને ડગલે ને પગલે અમને પ્રોત્સાહન આપ્યું છે, સમર્થન આપ્યું છે, સહયોગ આપ્યો છે કે આપ પાછળ જુઓ નહીં, આગળ જુઓ, આગળ વધો, અમે આપની સાથે છીએ, તે બધા ખાસ કરીને જનકદાદા અને દિનેશભાઈને હું અંતઃકરણના ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. સાથે સાથે જેમની તનતોડ સેવા રહી છે એવા પુષ્ટિધામ સમિતિના સર્વે આત્મીય સેવાભાવી યુવાન વૈષ્ણવોને શરૂઆતથી લઈને અત્યાર સુધી એમની સેવા હું જોતો આવ્યો છું, ખૂબ જ છે. જેમ કહેવાય છે કે આપણે લૌકિક કાર્ય કરીએ, વ્યવસાય કરીએ કે નોકરી કરીએ, તો એની નોંધ આપણો પરિવાર લે, આપણો સમાજ લે, પણ કોઈ સત્કર્મ જ્યારે આપણાથી થાય, સત્કાર્ય આપણાથી થાય, તો એની નોંધ પરિવાર તો લે છે, સમાજ તો લે છે, શહેર તો લે છે, પણ સાથે સાથે મારો રસિયા ઠાકુર પણ લે છે. આ પુષ્ટિધામ સમિતિ કે જેમની સેવા માટે મારી પાસે કોઈ શબ્દ નથી, અને ખાસ કરીને આ વખતે 24 કલાક ઊભા રહીને સેવા કરવી વાલા વૈષ્ણવો સરળ નથી,
એક છે કે આપણને સમય મળે, આપણને સગવડ થાય ત્યારે સેવા કરવી, અને એક છે કે જ્યારે વાસ્તવિક આવશ્યકતા છે કે આજે હું નહીં જાઉં તો સેવા નહીં થાય, એક એવી વિચારધારાથી સેવા કરવી એ મોટી વાત છે. એ એક સામાન્ય વિચારધારા કે ત્યાં તો થઈ જશે, આજે નથી જવું, કાલે કરશું, પેલા દિવસે પહોંચશું, એક એવો વિચાર કરવો કે ભાઈ આજે હું નહીં જાઉં તો બીજા કોઈ કરી લેશે, અને એક એનાથી પણ ઉત્તમ વિચાર મનમાં લાવો કે હું નહીં જાઉં તો નહીં થાય. તો એવી સદભાવનાથી આ પુષ્ટિધામ સમિતિ કાર્યરત છે. તો એમને પણ ખૂબ ખૂબ અંતરના શુભાશીર્વાદ, શુભકામનાઓ. રસિયા ઠાકોર તમારી ખૂબ સેવા લે, ખૂબ તમને સામર્થ્ય આપે, ખૂબ તમને બળ આપે, અને તમે પુષ્ટિ માર્ગની અને પુષ્ટિ ધામની સેવા કરતા રહો. એમને પણ આપણે બધા તાળીઓથી વધાવીએ. પુષ્ટિધામ સમિતિના મુખ્ય જેમણે આગેવાની લીધી છે, એમણે તો નથી લીધી પણ અમે જેને દીધી છે, અને હું જાણું છું કે એમને ગમતું નથી કે પોતાનું નામ બોલાય, એવા પરમાત્મી અશોકભાઈ એમની સેવા ખૂબ જ છે. એમનો આભાર માનીએ તો કહીએ ને કે આભારમાં પણ ભાર છે, તો હું એમને ભારી નહીં કરું પણ અંતરથી આશીર્વાદ આપીશ કે ખૂબ રસિયા ઠાકોર તમારા સેવાથી ખૂબ પ્રસન્ન છે. સમિતિના સર્વે જે ડગલે ને પગલે અમારી સાથે રહ્યા છે, અને ખાસ કરીને આ આયોજનમાં જેમની સેવા શિખર ઉપર રહી છે એ બધા, પછી એ પરેશભાઈ હોય કે પછી કલ્પેશ હોય કે પછી એ મિલન હોય કે વિઠ્ઠલ, કોઈ પણ, બધાના નામ લઈએ તો ઘણો બધો સમય લાગી જાય, પણ તમે બધા જેણે પણ પીળી બંડી પહેરી છે કે સફેદ બંડી પહેરી છે, બધા ને હું ખૂબ જ અંતઃકરણથી આશીર્વાદ આપું છું કે રસિયા ઠાકોર તમારા બધા જ મનોરથો પૂરા કરે, તમારું લૌકિક અને અલૌકિક સિદ્ધ કરે, બસ એ જ અંતઃકરણથી શુભકામના. સાથે સાથે જેમ હમણાં જ કંઈક પૂર્વમાં બોલાયું કે જાનૈયા વગરની જાન નકામી, તો આપ બધા વૈષ્ણવો કે જેમણે નિત્ય આવીને કથાનું શ્રવણ કર્યું, ચિંતન કર્યું અને આ મહોત્સવને દીપાવ્યો, તે બધા જ વૈષ્ણવોને સુરત તેમજ ખાસ કરીને આ કથા માટે લેસ્ટરથી, લંડનથી, દેશમાંથી ઘણા વૈષ્ણવ આવ્યા, એ બધાને હું યાદ કરીને, જે નથી આવી શક્યા ઘણા એવા પણ વૈષ્ણવો છે કે જેમણે પોતાની રંચક સેવા વિનિયોગ કરાવી પણ આવી ન શક્યા, એ બધાને યાદ કરીને અંતઃકરણના ખૂબ ખૂબ શુભકામના અને શુભાશીર્વાદ આપું છું. વધારે સમય ન લેતા આ મહોત્સવ જેના કૃપા અને અનુગ્રહ અને આશીર્વાદથી પરિપૂર્ણ થયો છે, થવા જઈ રહ્યો છે, એવા પૂજ્ય પિતૃચરણના યુગલ ચરણારવિંદમાં કોટી કોટી વંદન કરી એટલી જ વિનંતી કરીશ કે અમે બાળક છીએ, ઘણી વખત બોલવામાં, વાણીથી, વર્તનથી ઘણી વખત અવિવેક થાય, પણ આપ મોટા છો, આપ આશીર્વાદ આપતા રહો, અમને એટલું બળ આપો કે અમે વૈષ્ણવોની સેવા કરતા રહીએ, બસ એ જ મનોભાવ અને વિનંતી સાથે પૂજ્ય પિતૃચરણના યુગલ ચરણારવિંદમાં કોટી કોટી દંડવત કરી મનોરથી પરિવાર બધાને આ વખતે જોડાયા છે, ફરી વખત જોડાશો
એજ ભાવ સાથે આવેલા સર્વે વાલા વૈષ્ણવોને પુનઃ પુનઃ બધાઈ. આ સુંદર આયોજન, જેમ કોઈ દીકરીના લગ્ન હોય અને એ સુંદરતાથી પરિપૂર્ણ થયા તો માતા પિતાને હાસ થાય, બસ એવો જ અનુભવ અત્યારના આ સ્ટેજ ઉપરથી થઈ રહ્યો છે કે જે ધાર્યું હતું એનાથી વિશેષ લાભ વૈષ્ણવ સૃષ્ટિએ લીધો છે. અને ભવિષ્યમાં પણ હું એ વચન આપું છું કે પુષ્ટિધામ વૈષ્ણવની સેવા કરવા માટે તત્પર છે. બસ અમને અવસર આપો, તમે અમારી સાથે ઊભા રહો, અમે અધિકથી અધિક વૈષ્ણવની સેવા કરીને બતાવશું. બસ એ જ ભાવ સાથે મારી વાણીને ભાગવતના, ભાગવત ભગવાનના, રસિયા ઠાકુરના, પૂજ્ય દાદાજીના યુગલ ચરણારવિંદમાં, પૂજ્ય માતૃચરણના યુગલ ચરણારવિંદમાં વિરમું છું. શ્રી વલ્લભાધીશ કી, અને પૂજ્ય પિતૃચરણને વિનંતી કરું છું કે આપ આપના આશીર્વાદથી આ મહોત્સવને પરિપૂર્ણ બનાવે. હવે અખંડ ભૂમંડલાચાર્ય વર્ય જગતગુરુ શ્રી વલ્લભ કુલવંશા વતંસ પ્રાતસ્મરણી પૂજ્યપાદ દૈવીજીઓના ઉદ્ધાર તે પ્રકટિત કૃપા પિયુષ પારાવાર પરમ પૂજ્યપાદ ગૌસ્વામી 108 શ્રી દામોદરલાલજી એટલે કે વિજયકુમાર મહારાજશ્રીના શ્રીમુખના વચનામૃતનું શ્રવણ કરી આપણે બધા ધન્ય બનીશું. બોલો શ્રી ગોકુલ કે રસિયા કી, શ્રી વલ્લભાધીશ કી, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી, શ્રી શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી, બોલો શ્રી ગિરિરાજ ધરણ કી, બોલો ભાગવત ભગવાન કી. યોન્તઃપ્રવિશ મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્વખિલશક્તિધરસ્વધામ્ના અન્યાશ્ચ હસ્તચરણશ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુતકર્મણે રૂપનામ વિભેદેન જગત્ક્રીડયતિ યોયતઃ. ઓમ પૂર્ણમિદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ સહનાવવતુ.